નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી ચેનલ પર। વડોદરામાં 12 કલાકમાં 18 ઇંચ વરસાદ પડી ગયો છે અને આપણા ગુજરાતના મુખ્યપ્રધાન શ્રી વિજયભાઈ રૂપાણીએ જાહેરાત કરી છે કે શાળા કોલેજ બંધ કરવામાં આવશે। આજવા સરોવરની વાત કરીએ તો આજવાની સપાટી હાલ 212 ફૂટે પહોંચી ગઈ છે। એમાં 62 દરવાજા ખોલી દેવાયા છે અને વડોદરા વિશ્વામિત્રી નદી ઉપર આવી ગઈ છે। 29 ફૂટે અત્યારે વહી રહી છે અને દોસ્તો ટ્રેનો વડોદરાની જેટલી પણ ટ્રેનો છે એ બધી ડાયવર્ટ કરવામાં આવી છે। મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ વડોદરાની સ્થિતિ જોઈને ઉચ્ચ સ્તરીય બેઠક પણ યોજી છે। પાણી ભરાતા કિશનવાડી, ન્યૂ VIP રોડ, વાઘોડિયા ચોકડી અને ઘણા બધા એવા એરિયા છે ત્યાં ત્યાંના લોકોએ પોતાના વાહન રસ્તા વચ્ચે મૂકી જતા રહ્યા હતા અને ફાયર બ્રિગેડના વાહનો ટ્રાફિકમાં અટવાયા હતા। શહેરના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને મકાનોમાં પાણી ભરાઈ ગયા હતા। મિત્રો, શહેરના મોટા ભાગના માર્ગો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા હતા। MG રોડ, રાવપુરા, માંડવી, ગેંડી ગેટ, પાણી ગેટ, રાવપુરા સહિતના અન્ય ઘણા બધા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે। ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં શોર્ટ સર્કિટ તથા વીજ પુરવઠો ખોરવાઈ ચૂક્યો છે। ફાયર બ્રિગેડને ઝાડ પડવાના અસંખ્ય કોલ આવી રહ્યા છે। સવારે 8થી લઈ અને સાંજે 8 વાગ્યા સુધીમાં 18થી 20 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો ત્યારે અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા હતા। પાણી ભરવાતા જ વાહન વ્યવહાર અને બધું ખોરવાઈ ગયું હતું। દોસ્તો, અકોટા, વિશ્વામિત્રી, આજવા રોડ, મચ્છીપીઠ, નાગરવાડા, સલાટવાડા, કારેલીબાગમાં પણ ઘરમાં પાણી ભરાઈ ગયા હતા। જે નીચાણવાળા વિસ્તારો છે મિત્રો, નીચાણવાળા વિસ્તારોમાં ઘર ખાલી કરવાની ફરજ પડી હતી લોકોની અને સરકાર તરફથી પણ કહેવામાં આવ્યું હતું કે ઘર ખાલી કરો નહીં તો જાનહાનિ થશે। દોસ્તો, શહેરમાં ભારે વરસાદથી સર્જાયેલી સ્થિતિને ધ્યાનમાં રાખી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ દરેક પ્રજાજનોને એક વિનંતી કરેલી હતી કે જે પણ નીચાણવાળા વિસ્તારોમાં તમારા જે ઘર છે એ બધા ખાલી કરીને ઊંચાણવાળી જગ્યાએ જતા રહો અને જે કર્મી છે, સુરક્ષા કર્મી છે, એ લોકોને સહયોગ આપવા માટે દોસ્તો અપીલ કરી હતી। હજી પણ વડોદરામાં સ્થિતિ ખરાબ થઈ શકે છે કેમ કે મિત્રો આજવા સરોવરની પાણી જે છે એ વિશ્વામિત્રી નદીમાં આવી શકે છે અને વિશ્વામિત્રી ઓવરફ્લો થશે। અત્યારે ભયજનક સપાટીએ છે, ઓવરફ્લો થશે તો વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ જણાશે દોસ્તો। અને અત્યારે જે વડોદરામાં કાલાઘોડા સાઈડનો જે બ્રિજ છે, આખો રસ્તો છે, બંધ કરી દેવામાં આવ્યો છે। હજી પાણી ઓસર્યું નથી। સુરક્ષા કર્મીઓને એવું માનવું છે કે અહીંનો રસ્તો બંધ કરવાથી તે પાણી ઉપર સુધી રોડ સુધી પહોંચી ગયું છે। દોસ્તો, આવા જ વરસાદના તમને સમાચાર અપડેટ આપતો રહીશ। અગર દોસ્તો વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। નમસ્તે।